गुड मॉर्निंग। चलो आज आप शुरू कर रहा है सेल और कन्वर्जन एकाउंट की अंदर चेप्टर। तो सेल और कन्वर्जन नो जो चेप्टर है यो मतलब अपने अर्थ आप समझ लीए। सौ पहला सेल एट्ले वेचाण और कन्वर्जन मतलब थे रूपांतर, दैट इज सेल और कन्वर्जन ऑफ पार्टनरशिप इंटू पार्टनरशिप फॉर्म इंटू कंपनी। एट्ले कि भागीदारी में कोईपण कंपनी स्वरूप में रूपांतर करने की प्रक्रिया है अथवा तो वेचाण करने प्रक्रिया है ये अपने सेल और कन्वर्जन कही। तो सेल और कन्वर्जन जयरे एक्जाम्पल हो तो आप जो एकाउंट्स रेडी करवाना है ये एकाउंट्स में सौथी पहलू आप रियलाइजेशन एकाउंट तैयार करीशू। रियलाइजेशन एकाउंट पछी सेकेंड पार्टनर्स कैपिटल एकाउंट तैयार करीशू एटले भागीदारों मूड़ी खाता जेटला भागीदार हो एटला। तीजू कैश एंड बैंक। जो कैश एंड बैंक की खास जरूर त्यारे पड़शे ज्यारे आ भागीदारी जब रूपांतर थती हो सॉरी वेचाण थती हो त्यारे। जयरे रूपांतर थती हो तो कैश एंड बैंक पर नवी कंपनी एटले के जे नवी भागीदारी है अथवा कंपनी स्वरूप है खरीदी लेशे एटले ते वखत जरूर नहीं पड़े। ने परचेजिंग कंपनी नो एकाउंट एटले के जे नवी नव नाम आपवामां आवे छे ते अने त्यार छे त्यार पछी इक्विटी शेर्स ऑफ द परचेजिंग कंपनी एनुं अपना आपणे पण एकाउंट बनावानुं होय छे। तो आपणे आटली वस्तु तैयार करवानी छे। तो आना जे स्टेप्स छे स्टेप्स नी आपणे चर्चा करी लईए सौथी पहेला। तो स्टेप्स नी अंदर फर्स्ट ऑफ ऑल कैलक्युलेट द परचेस कंसिडरेशन। वात आवे छे परचेस कंसिडरेशन नी गणतरी करवानी। तो परचेस कंसिडरेशन जे छे ए हमेशा अलग अलग मेथड थी करवामां आवे छे। ए आपणी पासे मेथड वन छे मेथड नंबर वन जे लमसम मेथड छे। लमसम मेथड नी अंदर लमसम मेथड एवी मेथड छे कि जेमां एक उच्चक रकम तमने आपी दीधी हशे अने एनी अंदर तमने एक रकम आपी दीधी हशे कि भाई चोक्कस एक रकम एनी किंमत नक्की थई छे बराबर छे। त्यार पछी जे सेकेंड मेथड जे तमने आपी छे ए छे मेथड नंबर टू नेट असेट्स मेथड। नेट असेट्स मेथड नी अंदर कंपनी नी जे कोई पण असेट्स एटले के जे मिलकतो छे अने जे देवा जे छे ए नवी एटले के भागीदारी नी कोई पण बधी मिलकतो ने बधा देवा नवी कंपनी कई किंमते खरीदशे ए आपणने आपेलू होय अने ए किंमतो ज्यारे उल्लेख करेली होय के आ मिलकत आ किंमते लई जशे अने आ देवा आ किंमते लई जशे तेने नेट असेट्स मेथड कहेवामां आवे छे। अने त्रीजी मेथड जे आपणी पासे छे बराबर मेथड नंबर थ्री ए मेथड छे नेट पेमेंट मेथड। नेट पेमेंट मेथड एवी मेथड छे कि जेनी अंदर आपणने स्पष्ट उल्लेख करेलो हशे कि आ जे रकम जे नवी कंपनी जे छे ए जे कोई भी मिलकतो अने देवा खरीदे छे बराबर छे ए खरीदवानी एक चोक्कस जे किंमत नक्की थाय ए किंमतनी चुकवणी केवी रीते करशे एटले चुकवणीमां रोकड़ा आपे डिबेन्चर आपे नवी कंपनीना इक्विटी शेर आपे बराबर छे जे कंई भी आपे तो एनी जो चोक्कस रकम आपणने आपेली होय तो एने आपणे नेट पेमेंट मेथड कहीशुं। तो आ त्रण पद्धति में कोई एक पद्धति में परचेस कंसिडरेशन गणतरी थती हो। अच्छा एट आ सौ पहलू काम जयरे एक्जाम्पल आप स्टार्ट करीशू तरह सौ पहला आप आ त्रण वस्तु कोई कई मेथड उपयोग करो परचेस कंसिडरेशन ए एक्जाम्पल रीड करवा एक्जाम्पल रीड कर सौ पहला आप नक्की कर दईसू कि आ त्रण में कई पद्धति उपयोग करो पद्धति प्रमाण परचेस कंसिडरेशन गणी लीसू। परचेस कंसिडरेशन की गणतरी थी जाए पछी आपणे एक्जाम्पल गणवानी शुरुआत करवानी। सेल स्टेप नंबर टू में आपणने जे आपेलू छे के ऑल द लायबिलिटीज आर ट्रांसफर्ड टू रियलाइजेशन एकाउंट। एटले जेटली पण मिलकतो अने देवा होय पहेली तो आपणे वात करी रह्या छे बधा देवानी बराबर। सौथी पहेलू आपणे काम करता होईए छे के जेटला पण देवा छे मूड़ी खातानी बाकी होय छे तो मूड़ी खातानी बाकी सौथी पहेला आपणे मूड़ी खातामां लखी दईए एटले के भागीदारोनी मूड़ी आपेली होय तो भागीदारोनी मूड़ी आपणे मूड़ी खाता ने अंदर लखी नाखता होय छे के बाय बैलेंस बराबर छे बाय बैलेंस ब्रॉट डाउन बराबर। जे मूड़ी आपणने आपेली होय ए मूड़ी आपणे लखी नाखता होईए छे बराबर। साथे साथे जे लायबिलिटीज आपणने आपी छे ए बधी लायबिलिटीज आपणे रियलाइजेशन नी अंदर आपणे लखी नाखीशुं बाय लायबिलिटी ट्रांसफर।
बाय लायबिलिटीज ट्रांसफर બરાબર છે લાયબિલિટી ટ્રાન્સફર જે કોઈ બી લાયબિલિટીઝ છે આપણી પાસે એ તમામ પ્રકારની લાયબિલિટીઝ આપણે અહીં આગળ લખી નાખીશું લાયબિલિટીઝ ટ્રાન્સફરની અંદર આપણી પાસે જે કોઈ બી લાયબિલિટીઝ આપી છે ધારો કે જે બેલેન્સ શીટમાં જે કંઈ બી લાયબિલિટીઝ આપી હોય બની શકે એ લાયબિલિટીઝ જે છે આપણી પાસે એ બધી લાયબિલિટીઝ આપણે અહીં લખી લઈશું ત્યાર પછી આપણી પાસે જે કંઈ બી રિઝર્વ્સ જે રહેશે આપણી પાસે મૂડી દેવા બાજુ પર આપણી પાસે જે બાહ્ય દેવા આપણે અહીંયા લખી નાખ્યા મૂડી જે છે એ ભાગીદારના મૂડી ખાતામાં આપણે લખી નાખી બરાબર છે એવી જ રીતે ત્યાર પછી બાકીની જે વસ્તુઓ જે છે એ બાકીની વસ્તુઓ એમાં રિઝર્વ જનરલ રિઝર્વ્સ હોય છે અને બાકી બધી વસ્તુ હોય છે તો સૌથી પહેલાં આપણને ફોર્મેટ પ્રમાણે જોવા જઈએ તો ઓલ ધ લાયબિલિટીઝ આર ટ્રાન્સફર ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ પછી ઓલ ધ એક્યુમ્યુલેટેડ રિઝર્વ્સ જે કોઈ બી રિઝર્વ હોય એન્ડ પ્રોફિટ એન્ડ લોસ બેલેન્સ distributed to all the partners in their profit sharing ratio એટલે કે ભાગીદારોના નફા નુકસાનના પ્રમાણમાં જે કોઈ પણ આપણી પાસે એક્યુમ્યુલેટેડ રિઝર્વ છે અથવા તો જે પ્રોફિટ લોસ છે એનું બેલેન્સ છે ડિસ્ટ્રીબ્યુશન ટુ ઓલ ધ પાર્ટનર્સ એ બધા ભાગીદારો વચ્ચે આપણે વહેંચી દઈશું તો આપણી પાસે જે રિઝર્વ્સ કે જે કંઈ પણ હોય એ અહીં આગળ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટની અંદર આપણે વહેંચી દઈશું ત્યાં આગળ આપણે લખી નાખીશું બાય જનરલ રિઝર્વ સપોઝ આપણે લઈ લઈએ છીએ જનરલ રિઝર્વ બરાબર છે બીજું કોઈ પણ રિઝર્વ હોઈ શકે છે તો જે રિઝર્વ હોય બરાબર છે એ જે રિઝર્વ આપણી પાસે આપેલું હોય એ રિઝર્વ લઈ લેવાનું અને ભાગીદારોના પ્રમાણમાં વહેંચી દેવાનું બરાબર છે ધારો કે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી આપી છે તો નફા નુકસાન ખાતાની ઉધાર બાકી આપેલી હોય એટલે કે અસેટ સાઈડ પર આપેલી હોય તો ટુ બેલેન્સ કરીને આપણે લખી નાખીશું ટુ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ પીએનએલ એકાઉન્ટ બરાબર છે એ નફા નુકસાન ખાતુની બાકી જે આપણને આપેલી છે એ પણ આપણે એવી જ રીતે અહીંયા આગળ વેચી દઈશું નફા નુકસાન ખાતાની ઉધાર બાકી આપી હોય તો ઉધાર બાકી અને જમા બાકી આપી હોય તો પાર્ટનર્સ કેપિટલની જઈને કેપિટલ એકાઉન્ટમાં ક્રેડિટ સાઈડ પર આપણે નોટ કરી દઈશું તો ત્રીજા સ્ટેપ પ્રમાણે આપણે નફો કે નુકસાન એટલે કે એક્યુમ્યુલેટેડ પ્રોફિટ અને લોસીસ જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરી દઈશું ત્યાર પછી લખ્યું છે ઓલ ધ અસેટ્સ આર ટ્રાન્સફર ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ બરાબર છે જેટલી પણ અસેટ્સ છે એ બધી અસેટ્સ આપણે અહીંયા આગળ રિયલાઇઝેશન એકાઉન્ટ જે આપણે સૌથી પહેલાં બનાવીએ છીએ એની અંદર અહીંયા આગળ લખી નાખીવાનું હોય કે ટુ અસેટ્સ ટ્રાન્સફર જે અસેટ્સ ટ્રાન્સફરની વાત કરીએ તો જેટલી પણ મિલકતો આપણને બેલેન્સ શીટમાં આપેલી છે એ એની બુક વેલ્યુથી આપણે બધી જ અસેટ્સ અહીં આગળ નોટ કરી લઈશું બરાબર છે ત્યાં એમાં જો કેશ એકાઉન્ટ આપણને આપેલું હોય તો કેશ એકાઉન્ટનું બેલેન્સ અલગથી આપણે લખી લેવાનું હોય કે ટુ કેશનું બેલેન્સ આપણે લખી નાખીએ ટુ બેલેન્સ બ્રોટ ડાઉન બરાબર અને જે એમાઉન્ટ આપણને આપેલી છે એ લખી નાખીશું સૌથી પહેલું આટલું કામ આપણે કરવાનું રહેશે એટલે કે સ્ટેપ નંબર ટુ સ્ટેપ નંબર થ્રી સ્ટેપ નંબર ફોર હવે વાત આવે છે સ્ટેપ નંબર ફાઈવ સ્ટેપ નંબર ફાઈવ આપણી પાસે કહે છે કે એન્ટ્રી ફોર ધ પરચેસ કન્સિડરેશન એન્ડ ડિસ્ચાર્જ ઓફ પરચેસ કન્સિડરેશન પરચેસ કન્સિડરેશન આપણે ગણ્યું કે સ્ટેપ નંબર વનમાં જે પરચેસ કન્સિડરેશન આપણે ગણ્યું છે એ પરચેસ કન્સિડરેશનની આપણે એન્ટ્રી આપવાની રહેશે તો એ પરચેસ કન્સિડરેશનની એન્ટ્રી અને ડિસ્ચાર્જની કેવી રીતે એન્ટ્રી આપવાની રહેશે સૌથી પહેલું કામ આપણે કરવાનું હોય રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર ક્રેડિટ સાઈડ પર આપણે લખી નાખવાનું હોય બાય પરચેઝિંગ કંપની બરાબર પરચેઝિંગ કંપનીનું આપણે એકાઉન્ટ બનાવી દેવાનું પરચેઝિંગ કંપની એકાઉન્ટ એટલે કે જે ખરીદનારી કંપનીનું નામ છે એ ખરીદનારી કંપનીના નામ ખાતે આપણે જે રકમ નક્કી થાય પરચેસ કન્સિડરેશન એ લખી નાખવાનું અને સેકન્ડ ઇફેક્ટ એની જે પરચેઝિંગ કંપની છે એની અંદર ડેબિટ સાઈડ પર આપણે લખી નાખીશું ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ બરાબર છે રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર આપણે અહીંયા આગળ એની એન્ટ્રી આપી દઈશું
હવે તરત જ જેનું ડિસ્ચાર્જ મેં તમને કીધું કે જે કોઈ બી પરચેસ કન્સિડરેશન નક્કી થાય એ પરચેસ કન્સિડરેશન એ કંપની આપણને ચૂકવશે. ધારો કે કોઈ કંપની વેચાઈ ગઈ, બરાબર, કોઈ ભાગીદારી વેચાઈ ગઈ અને એની કિંમત બધી મિલકતો અને દેવા બધું લઈ ગયા પછી એનું મૂલ્યાંકન થયું ને એ કિંમત લગભગ 6 લાખ થઈ. હવે એ 6 લાખ રૂપિયા એ ખરીદનારી જે કોઈ બી કંપની છે એ કંપની આપણને 6 લાખ ચૂકવશે. તો એ કંપની આપણને જે રીતે ચૂકવશે એ આપણે એન્ટ્રીની આગળ જમા બાજુ પર આપી દઈશું પરચેઝિંગ કંપની એકાઉન્ટમાં, બરાબર. હવે સમજો એ જે ચૂકવણી થતી હોય છે એ ચૂકવણીની અંદર ધારો કે આપણને ઇક્વિટી શેર આપ્યા, પરચેઝિંગ કંપની ઇક્વિટી શેર આપ્યા, બરાબર. તો જેટલી કિંમતના આપણને ઇક્વિટી શેર આપેલા હોય ઇક્વિટી શેર લખી નાખવાના, બરાબર છે. સમજો એ કદાચ ઇક્વિટી શેરની જગ્યાએ ડિબેન્ચર આપે છે તો ડિબેન્ચર, ડિબેન્ચર ઓફ પરચેઝિંગ કંપની, બરાબર છે. તો ડિબેન્ચર ઓફ પરચેઝિંગ કંપની આપેલા હોય, જો ડિબેન્ચર આપે તો ડિબેન્ચર લખી લેવાના. અને સમજો કે રોકડા આપે છે એટલે કે બાય કેશ આપે છે એટલે કેશ એન્ડ બેંક, બરાબર છે. તો કેશ એન્ડ બેંક એકાઉન્ટ લખી નાખવાનું અને જે કઈ બી રકમ આપણને આપે એ રકમ આપણે લખી લેવાની. સામાન્ય રીતે પરચેઝિંગ કંપનીનું એકાઉન્ટ અહીંયા આગળ બંને ત્રણે ત્રણ એકાઉન્ટથી સરખું થઈ જતું હોય છે, કારણ કે અહીંયા આગળ પરચેઝિંગ કંપનીનું એકાઉન્ટ ક્લોઝ થઈ જશે. જેટલી રકમ એ પરચેઝિંગ કંપની કિંમત નક્કી થઈ એટલી રકમની ચૂકવણી કરશે. અચ્છા, જેવી તમે આ એન્ટ્રી આપશો એટલે હવે વાત આવે છે ઇક્વિટી શેર જે આપણને આપેલા છે, ઇક્વિટી શેર ઓફ પરચેઝિંગ કંપની, એ પરચેઝિંગ કંપનીને ઇક્વિટી શેર એકાઉન્ટની અંદર આપણે ટ્રાન્સફર કરી દઈશું. એટલે ટુ અહીંયા આગળ આપણે લખી નાખવાનું પરચેઝિંગ કંપની, પરચેઝિંગ કંપનીઝ એકાઉન્ટ, બરાબર છે. જેટલી રકમના શેર્સ હતા એ શેરની રકમ આપણે અહીંયા લખી દઈશું. જે ડિબેન્ચર હોય છે, હવે ડિબેન્ચર માટે અલગથી એકાઉન્ટ, જો આમાં ડિબેન્ચર હોય કે ઇક્વિટી શેર્સ હોય, ડિબેન્ચર જે હોય એ સામાન્ય રીતે બજારમાં વેચાતા નથી એટલે એ ડિબેન્ચર ભાગીદારોને આપી દેવાના હોય છે, બરાબર છે. એટલે એ અહીંયા આગળ લખી દેવાનું હોય છે કે ટુ ડિબેન્ચર ઓફ પરચેઝિંગ કંપની, પરચેઝિંગ કંપનીઝ એકાઉન્ટ, બરાબર છે. પરચેઝિંગ કંપની એકાઉન્ટની અંદરની કિંમત નક્કી થશે કે જે કિંમત આપણે ડિબેન્ચર એ ભાગીદારો કયા કિંમતે લઈ જાય છે, જે ભાગીદાર લઈ જાય, એક જ ભાગીદાર લઈ જતો હોય તો એક જ ભાગીદારના ખાતામાં લખવાનું, બે ભાગીદાર લઈ જતા હોય તો જે પ્રમાણમાં વેચતા હોય એ પ્રમાણમાં આપેલું હશે આપણને એક્ઝામ્પલમાં, એ રીતે આપણે એને વેચી દઈશું. ઓકે, ત્યાર પછી આટલું થઈ જાય એટલે આપણે એન્ટ્રી આપી દીધી પોઈન્ટ નંબર જે નંબર 5 આપણી પાસે આપેલું છે કે એન્ટ્રી ફોર ધ પરચેસ કન્સિડરેશન એન્ડ ડિસ્ચાર્જ ઓફ પરચેસ કન્સિડરેશન. નાવ સ્ટેપ નંબર 6, એન્ટ્રી ફોર ધ અસેટ્સ ટેકન ઓવર ઓર લાયબિલિટી ટેકન ઓવર બાય પાર્ટનર. હવે સમજો કોઈ પણ મિલકત જે છે એ નવી ખરીદનારી કંપની નથી લઈ જતી, બરાબર છે. સામાન્ય રીતે બધી આપણે અસેટ્સ જે કંઈ બી આપણી પાસે છે બધી અસેટ્સ ટ્રાન્સફરમાં આપણે લખેલી છે, બરાબર છે. તો એ અસેટ્સ ટ્રાન્સફરમાં જેટલી અસેટ્સ લખેલી છે એને ઇનર કોલમની અંદર આપણે બધી અસેટ્સ એની બુક વેલ્યુથી લખેલી હશે એટલે ચોપડે કિંમતથી બતાવેલી હશે. એ જેમ આપણે લિક્વિડેશન સોરી જ્યારે આપણે વિસર્જનના એક્ઝામ્પલની અંદર આપણે કરતા હતા એવી જ રીતે અસેટ્સ જેટલી પણ ટેકન ઓવર બાય પાર્ટનર હોય તો આપણે અહીંયા ક્રેડિટ સાઇડ પર બાય કરીને લખી નાખીશું, કાંઈ બાય જે કોઈ બી ભાગીદાર હોય. તો સમજો આપણે એ લઈ જાય છે તો એઝ કેપિટલ એકાઉન્ટ, બરાબર છે. ધારો કે જે કોઈ બી અસેટ્સ પરચેસ કરતો હોય, ધારો કે આપણે અસેટ્સનું નામ લખી નાખીએ સ્ટોક, બરાબર છે. તો જે મિલકત લઈ જાય છે આ એવી મિલકતો હશે જે ખરીદનારી કંપની એટલે કે પરચેઝિંગ કંપની નહીં લઈ જતી હોય. એટલે કે બીજી ભાષામાં કહીએ તો પરચેસ કન્સિડરેશનમાં જે અસેટ્સ નથી
એ એસેટ્સની વાત છે, બરાબર છે. ઓકે, એવી જ રીતે બની શકે કોઈ જે લાયબિલિટીઝ આપણને આપેલી છે એ લાયબિલિટી પણ કદાચ કોઈ ભાગીદાર લઈ જવા માંગતો હોય તો એની ઓપોઝિટ એન્ટ્રી આપણે લખી નાખીએ ટુ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ. એ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટને આપણે લખી નાખીએ છીએ અહીંયા આગળ. એ કોઈ પણ ભાગીદાર લઈ જઈ શકે છે, જે ભાગીદાર આપણને આપેલા છે એ ભાગીદારમાંથી કોઈ પણ ભાગીદાર લઈ જઈ શકે છે. ઓકે, અને સેકન્ડ ઇફેક્ટ આપણને ક્રોસ ઇફેક્ટ આપણે આપીશું કે પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં જે ડેબિટ સાઇડ પર ઇફેક્ટ છે એ આપણે પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટની અંદર ક્રેડિટ સાઇડ પર આપણે નોંધ કરી દઈએ કે બાય જે કોઈ બી એસેટ છે આપણે લખવાનું છે ત્યાં આગળ રિયલાઇઝેશન એકાઉન્ટ. અને ધારો કે એ કોઈ ભાગીદાર બી લઈ જાય છે તો ભાગીદાર બી માટે લઈ લેવાનું, અને કોઈ અસેટ્સ જે આપણી પાસે હતી એજ કેપિટલ એકાઉન્ટમાં જે સ્ટોક આપણે ધારી લીધો હતો એ કદ ધારો કે એ ક્રેડિટ સાઇડ છે તેની સેકન્ડ ઇફેક્ટ આપણે અહીંયા ડેબિટમાં આપી દઈશું, બરાબર છે. અને લખી નાખીશું ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ. અને ધારો કે આપણે પાર્ટનર એ લઈ જાય છે તો આપણે એના ખાનામાં લખી લઈશું. આ રીતે આપણે નોંધ કરી દેવાશે. ત્યાર પછી જે આપણી પાસે નેક્સ્ટ સ્ટેપ જે છે એ નેક્સ્ટ સ્ટેપની વાત કરીએ તો આપણી પાસે છે એન્ટ્રી ફોર ધ અસેટ્સ ઓર લાયબિલિટી ટેકન ઓવર, સેકન્ડ છે એન્ટ્રી ફોર ધ રિયલાઇઝેશન એક્સપેન્સીસ. આ વિસર્જન જેવી જ પ્રક્રિયા છે, બરાબર છે. તો ડિઝોલ્યુશનમાં જેવી રીતે આપણે રિયલાઇઝેશન એક્સપેન્સીસની એન્ટ્રી આપતા હતા એવી જ રીતે આપણે રિયલાઇઝેશન એક્સપેન્સીસની એન્ટ્રી અહીંયા પણ આપણે આપવાની છે. એ છે સેલર કન્વર્ઝનની અંદર ફર્સ્ટ રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર આપણે લખી નાખીશું ટુ. હવે એમાં બે ઓપ્શન છે, બની શકે છે કે આ રિયલાઇઝેશન એક્સપેન્સીસ કેશ એન્ડ કેશમાં ચૂકવાતા હોય તો કેશ એન્ડ બેંક, બરાબર છે, કેશ એન્ડ બેંક લખી શકાય, કેશ એન્ડ બેંક એકાઉન્ટ આપણે બ્રેકેટમાં લખી નાખીએ રિયલાઇઝેશન એક્સપેન્સીસ, બરાબર છે. તો એ બની શકે કેશ એન્ડ બેંક પણ હોઈ શકે. અધરવાઇઝ બીજો ઓપ્શન એ છે કે એ રિયલાઇઝેશન એક્સપેન્સીસ કોના ખાતે હોઈ શકે, કોઈ ભાગીદાર ચૂકવવા તૈયાર થઈ ગયો હોય તો ટુ આપણે પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ પણ લખી નાખીએ. તો પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં પણ બ્રેકેટમાં આપણે લખીએ છીએ રિયલાઇઝેશન એક્સપેન્સીસ. બંને વસ્તુ જોડે પોસિબલ નથી, કોઈ ક્યાં તો એ એક્સપેન્સીસ ભાગીદાર ચૂકવશે અથવા તો આપણે એમ કહી શકીએ કે એ રકમ કેશમાં ચૂકવાશે. બંને વસ્તુ જોડે શક્ય નથી. પણ જો કેશમાં હોય તો સેકન્ડ ઇફેક્ટ આપણે કેશ એન્ડ બેંક એકાઉન્ટની અંદર આપણે આપી દઈશું કે બાય રિયલાઇઝેશન એકાઉન્ટ. કેશમાં જો આપણે પેઢીએ ચૂકવી દીધા હશે તો આપણે એવી રીતે એન્ટ્રી આપીશું, ને જો કોઈ ભાગીદાર ચૂકવતો હશે તો આપણે ભાગીદારના કેપિટલ એટલે મૂડી ખાતાની અંદર આપણે લખી નાખીશું કે બાય રિયલાઇઝેશન, બરાબર છે. સપોઝ આપણે પાર્ટનર એ ચૂકવે છે એમ ધારી લઈએ તો પાર્ટનર એના ખાતા. આટલું કામ પતી જાય પછી ખાસ ધ્યાન રાખવાનું છે, જે મહત્વની વસ્તુ જે આપણી પાસે છે એ છે નોટ નંબર વન. If any assets not taken over by partners or not considered in a purchase consideration, એટલે કોઈ પણ મિલકત એવી રહી કે જે કોઈ ભાગીદાર પણ નથી લઈ જતો અથવા તો પરચેસ કન્સિડરેશનમાં પણ ગણાય નથી, એટલે કે ખરીદનારી કંપની પણ નથી લઈ જતી, બરાબર, શુડ બી રિયલાઇઝ બાય કેશ. એને આપણે રોકડેથી એ મિલકતના ઉપજે છે એમ ધારી લઈશું, અધર દેન ઇનટેન્જીબલ અસેટ્સ. પણ હા, જો એ અદ્રશ્ય મિલકત હોય તો એની એક પણ રૂપિયો કિંમત ઉપજતી નથી એમ ધારી લઈશું. એટલે કે હું જે કહેવા માંગુ છું, ધારો કે આપણી પાસે અહીંયા અસેટ્સ ટ્રાન્સફર આપણને આપેલું છે એની અંદર ગુડવિલ છે. હવે એ ગુડવિલ નથી પરચેસિંગ કંપની પોતા લઈ જતી, નથી કોઈ ભાગીદાર લઈ જતો, બરાબર, અને હવાલામાં કશી જ વસ્તુની ઉલ્લેખ કરેલો નથી, એડજસ્ટમેન્ટમાં કશું જ નથી કીધું, તો એ આપણે કેશ એન્ડ બેંકમાં નહીં લખીએ કારણ કે ઇનટેન્જીબલ અસેટ્સ છે. પણ સપોઝ એ અસેટ્સ ટ્રાન્સફરની અંદર આપણને એક મિલકત એવી આપેલી છે કે જેનું નામ આપણને આપેલું છે બિલ્ડિંગ. એ અસેટ્સ ટ્રાન્સફરમાં આપણને એક મિલકત એવી આપી છે જેમાં એવું લખેલું છે કે બિલ્ડિંગ, બરાબર છે, અને એ બિલ્ડિંગની કિંમત 4 લાખ રૂપિયા છે.
અને એની ઉપજ વિશે આપણને કશું કીધું નથી, નથી પરચેઝિંગ કંપની આ બિલ્ડિંગ લઈ જતી, નથી કોઈ ભાગીદાર લઈ જતો, ત્યારે એવા સંજોગોમાં આપણે અહીંયા આગળ બાય કેશ એન્ડ બેંક કરીને લખી નાખીશું. કેશ એન્ડ બેંક એકાઉન્ટ, અને એ પૂરેપૂરી રકમ બિલ્ડિંગની આપણે કેશ એન્ડ બેંકમાં લઈ લઈશું. બરાબર છે? જેની સેકન્ડ ઇફેક્ટ, જે કોઈ બી કિંમત નક્કી થઈ હોય અથવા તો કશું જ નથી કીધું, તો એ જ મૂળ રકમથી આપણે નોટ કરી દઈશું, કારણ કે આપણને હવાલામાં કંઈ જ નથી કીધું, અને એની સેકન્ડ ઇફેક્ટ આપણે કેશ એન્ડ બેંકની અંદર ડેબિટ સાઈડ પર આપી દઈશું ટુ રિયલાઇઝેશન. બરાબર છે? આપણે બતાવી દઈએ અહીંયા આગળ બિલ્ડિંગ છે. બરાબર છે? જે કિંમત એની નક્કી આપેલી છે એની સેકન્ડ ઇફેક્ટ આપણે અહીંયા આગળ આપી દઈશું. આપણે ધારો કે એક ઉદાહરણ સ્વરૂપમાં 4 લાખ લીધા છે, તો આપણે 4 લાખ રૂપિયા દર્શાવી દીધા. આવી જ રીતે કદાચ કોઈ દેવા માટે પણ હોય, કોઈ લાયબિલિટી ટ્રાન્સફરની વાત ચાલે, કે કોઈ લાયબિલિટી ટ્રાન્સફરમાં જે મિલકત અંદર કોઈ પણ એક દેવું આપેલું છે, જે નથી કોઈ ભાગીદાર લઈ જતું, કે નથી પરચેઝિંગ કંપની એટલે કે પરચેસ કન્સિડરેશનમાં પણ કન્સિડર થયું, તો એને પણ એ જ રીતે ચૂકવી દેવામાં આવશે. આ થઈ ગઈ બધી જ એન્ટ્રી. સામાન્ય રીતે આટલી વિગતો એની અંદર આપેલું હોય છે. એક વધારાનો મુદ્દો આપણે સમજી લઈએ. કેટલાક સંજોગોમાં જે પરચેઝિંગ કંપની જે છે, એ પરચેઝિંગ કંપની આપણને જે ઇક્વિટી શેર્સ આપે છે, સામાન્ય રીતે આ ઇક્વિટી શેર માટે આપણને કોઈ ઉલ્લેખ ના કરેલો હોય તો એ ભાગીદારોને વેચી દેવાની હોય છે. બરાબર છે? એ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટની અંદર એન્ટ્રી જાય છે. પણ કોઈક સંજોગોની અંદર એ વસ્તુની માહિતી ના હોય તો કેટલીક વખત એવું હોય છે કે એ ઇક્વિટી શેર જાહેર બજારમાં વેચી દેવામાં આવે છે. સપોઝ એ ઇક્વિટી શેર આપણે જાહેર બજારમાં વેચી દીધા, અને જાહેર બજારમાં એ ઇક્વિટી શેર વેચી દીધા તો એના પૈસા આપણને મળશે, એટલે આપણે એને લખી નાખીશું કેશ એન્ડ બેંક એકાઉન્ટ. જે કોઈ કિંમતે વેચી દેવામાં આવ્યા હોય એ કિંમત લખી દેવાની. હવે બની શકે કે વધારે કિંમતે પણ વેચ્યા હોય અને ઓછી કિંમતે પણ વેચ્યા હોય. જો વધારે કિંમતે વેચ્યા એટલે પરચેઝિંગ કંપનીના જે શેર, સપોઝ એક કિંમત ધારી લો 5 લાખ છે, અને બજારમાં વેચ્યા ત્યારે 100 લાખમાં ઉપજ્યા, તો 1 લાખ પ્રોફિટ થયો, તો અહીંયા આગળ પ્રોફિટના સંજોગોમાં આપણે અહીંયા આગળ લખી નાખીશું કે બાય રિયલાઇઝેશન એકાઉન્ટ. એ પ્રોફિટ આપણે રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દઈશું. બરાબર છે? પ્રોફિટ છે એટલે આ પ્રોફિટ કહેવાશે, અને આ રિયલાઇઝેશન પ્રોફિટ આપણે વેચી દઈશું. તો એ સોરી આ સંજોગોમાં લોસ હશે, કેમ કે પરચેસ વેલ્યુ વધારે હશે તો અહીંયા આગળ લોસ આવશે, અને આ લોસ આપણે રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર લખી નાખીશું. પણ બે બી પોસિબલ છે કે પ્રોફિટ થાય, તો પ્રોફિટના સંજોગોની અંદર આપણે એની વિરુદ્ધ અસર પડશે. બરાબર છે? પ્રોફિટના સંજોગોમાં આપણે લોસની સિચ્યુએશન ક્રિએટ કરીએ તો લોસ અહીંયા આગળ આવશે, અને સેકન્ડ ઇફેક્ટ રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર આપણે ડેબિટમાં આપી દઈશું, કે ટુ કરીને આપણે લખી નાખીશું રિયલાઇઝેશનની અંદર, કે ટુ પાર્ટનર્સ ઇક્વિટી શેર ઓફ પરચેઝિંગ કંપની. બરાબર છે? ઇક્વિટી શેર ઓફ પરચેઝિંગ કંપનીઝ એકાઉન્ટ આપણે જે એમાઉન્ટ આવશે એ એમાઉન્ટ આપણે લખી લઈશું લોસની એમાઉન્ટ. અહીંયા આગળ આપણે બ્રેકેટમાં મેન્શન કરી દેવાનું કે એ લોસ છે, તો એ લોસની એમાઉન્ટ આપણે લખી લઈશું. બરાબર છે? એવી રીતે પ્રોફિટ થાય તો આપણે રિલેશન ક્રેડિટમાં એન્ટ્રી આવશે. આટલું કામ પતી ગયા પછી આપણે સરવાળા કરવાની શરૂઆત કરવાની છે. બરાબર છે? અને સરવાળા કરવાની અંદર આપણે જે કોઈ બી બાબતોનું ધ્યાન રાખવાનું છે, એમાં સૌથી પહેલી વસ્તુ આપણે અહીંયા આગળ લખી દઈશું, જે કંઈ પ્રોફિટ કે લોસ આવશે રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર, એ આપણે ભાગીદારોના જૂના પ્રમાણની અંદર આપણે વેચી દઈશું, અને એ નફો કે નુકસાન પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટની અંદર ડેબિટ કે ક્રેડિટ સાઇડ પર આવશે, એટલે અપોઝિટ એન્ટ્રી પડશે. અહીંયા આગળ ધારો કે આપણે પ્રોફિટ થયો છે, તો ટુ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ આપણે અહીંયા આગળ લખી નાખીશું. પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ, અને એ પ્રોફિટ થશે આપણા માટે, તો એ પ્રોફિટ આપણે પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં એમના પ્રોફિટ શેરિંગ રેશિયોમાં ડિવાઈડ કરી દઈશું. જે કંઈ બી નફો નુકસાન છે આપણી પાસે, એ નફો નુકસાન
આપણે અહીં આગળ ભાગીદારોને વેચી દઈશું અને એ પ્રોફિટ આપણે પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ પર નોટ કરી દઈશું. મે બી પોસિબલ છે કે રિયલાઇઝેશન એકાઉન્ટની અંદર લોસ ઊભો થાય તો ડેબિટ રિયલાઇઝેશન એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ પર આપણને આપશે, બરાબર, અને એ એમાઉન્ટ આપણે પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં ડેબિટ સાઇડ પર નોટ કરી દઈશું. ઓકે, બીજી મહત્વની વસ્તુ, જે ઇક્વિટી શેર્સ નહીં વેચાયા હોય એ ભાગીદારોને આપણે વેચી દેવા પડશે, બરાબર છે. એ ભાગીદારોને આપણે વેચી દઈશું એટલે અહીં આગળ ટુ, સપોઝ જે આપણે કીધું કે ઇક્વિટી શેર્સ છે તો ઇક્વિટી શેર્સ ઓફ પર્ચેસિંગ કંપની, તો ઇક્વિટી શેર્સ આપણને આપેલા હોય તો ઇક્વિટી શેર ઓફ પર્ચેસિંગ કંપની જે આપણી પાસે હોય એ ભાગીદારોને વેચવાના હોય, જે કોઈ બી પ્રમાણ આવશે આપણી પાસે એની માટે આપણી પાસે કેલ્ક્યુલેશન પણ છે. એ કેલ્ક્યુલેશન જ્યારે આપણે એક્ઝામ્પલ કરીશું ત્યારે જોઈશું, બરાબર છે. અને બાકીની રકમ અહીં આગળ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં જે ડિફરન્સ આવે એ ડિફરન્સ આપણે કેશ એકાઉન્ટમાં ચૂકવવાનો કીધો હોય એટલે કેશ એકાઉન્ટની અંદર આપણે એડજસ્ટ કરી દઈશું, બરાબર છે. જે શેર્સ નથી વેચ્યા, ખાસ ધ્યાન રાખજો, હું વાત જે કરી રહ્યો છું, ધારો કે બધા જ ઇક્વિટી શેર વેચાઈ ગયા છે તો બરાબર છે, પણ સમજો ઇક્વિટી શેર નથી વેચાયા અને ક્રેડિટ સાઇડ પર કોઈ પણ પ્રકારની એન્ટ્રી નથી, બરાબર છે, તો એ આપણે અહીંયા આગળ જે કોઈ બી રકમ આવશે એ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટની અંદર નોટ કરી દેવાની, બરાબર છે. અને એ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટમાં જતા રહેશે રકમ કે બાય પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ. આ વાત કરી રહ્યા છે કયા સંજોગોની અંદર, જો એ બજારમાં નહીં વેચાય અને ભાગીદારોને આપી દેવાના થશે ત્યારે, બરાબર. એક્ઝામ્પલ જ્યારે આપણે કરીશું તે વખતે એક્ઝામ્પલમાં એ વસ્તુને ખાસ ધ્યાન રાખીશું. અને ત્યારબાદ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ આપણે ક્લોઝ કરી જે કોઈ બી બેલેન્સ આવશે એ કેશમાં પે કરી દેવાનું છે અને કેશ એન્ડ બેંક એકાઉન્ટનું ટોટલ બંને સાઈડનું આપણી પાસે સરખું થઈ જવું જોઈએ, બરાબર છે. તો જ એમ કહી શકાય કે આપણો એક્ઝામ્પલ સાચો છે. તો આ આપણી પાસે થોડીક ચર્ચા કરી આપણે કેશ એન્ડ બેંક એકાઉન્ટ અને જે રિયલાઇઝેશન એકાઉન્ટ કેવી રીતે આપણે એક્ઝામ્પલ કરવાનો છે એની આપણે ચર્ચા કરી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું કે એક્ઝામ્પલ કેવી રીતે હશે. બાય.